કેમ છો વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબ કરો ચેનલને અને પ્રેસ કરજો બેલ આઇકનને જેથી તમે વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. તો આજે આપણે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગની અંદર ટાઈપ્સ ઓફ ફોર્જિંગની વાત કરીશું, જેની અંદર આપણે એના અલગ અલગ ટાઈપ્સ અને ફોર્જિંગ એટલે શું એ શીખીશું. ફોર્જિંગ એટલે કાંઈ નહીં કે ફોર્જિંગ એટલે કે મેટલને હીટ કરીને તેના ઉપર ફોર્સ આપીને જરૂરી આકાર મેળવવામાં આવે એને ફોર્જિંગ કહેવામાં આવે છે. તો એના ક્લાસિફિકેશનની અંદર આપણે પહેલાં જોઈએ તો હેન્ડ ફોર્જિંગ, મશીન ફોર્જિંગ. હેન્ડ ફોર્જિંગ એ હેન્ડથી કરવામાં આવે છે, આપણે હેમર એટલે કે હથોડો કહીએ એ રીતના. અને મશીન ફોર્જિંગની અંદર રેમનો યુઝ કરીને પંચની મદદથી મશીન ફોર્જિંગ કરવામાં આવે છે, જેમાં ઓપન ડાય ફોર્જિંગ અને ક્લોઝ ડાય ફોર્જિંગ. એટલે ડાય ઓપન હોય અને ફોર્જિંગ પ્રક્રિયા થાય એને ઓપન ડાય કહેવામાં આવે છે, અને ડાય ક્લોઝ હોય અને જે ફોર્જિંગ પ્રક્રિયા થાય એને ક્લોઝ ડાય ફોર્જિંગ કહેવામાં આવે છે. ફોર્સના આધારે ડ્રોપ ફોર્જિંગ, પ્રેસ ફોર્જિંગ, મશીન ફોર્જિંગ, ઇમ્પેક્ટ ફોર્જિંગ, આના વિશે આપણે પાછળ ફિગરની મદદથી સમજીશું. યંત્રના આધારે એટલે મશીનના આધારે હેન્ડ ફોર્જિંગ, મશીન ફોર્જિંગ, પ્રેસ ફોર્જિંગ અને રોલ ફોર્જિંગ. તો આના વિશે હવે આપણે આગળ અભ્યાસ કરીશું. ઇમ્પ્રેસ ડાય ફોર્જિંગની અંદર જોઈ શકો છો અપર ડાય અને લોઅર ડાય હોય છે, વચ્ચે મેટલ રાખવામાં આવે છે અને એના ઉપર ફોર્સ આપીને એને આકાર આપવામાં આવે છે. આમાં મેટલ થોડુંક હીટ હોય છે, આથી એને આકાર સરળતાથી આપી શકાય છે. બે ડાય ઉપર ફોર્સ આપીને આપણે જોઈએ એવો આકાર મળે છે, આથી આને ઇમ્પ્રેસ ડાય ફોર્જિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ હવે ક્લોઝ ડાય ફોર્જિંગ. એમાં ડાયની અંદર જે ક્લોઝ હોય છે એની અંદર ડાયમાં શેપ હોય છે જે આપણે જોઈ છે, આથી આને ક્લોઝ ડાય ફોર્જિંગ કહેવામાં આવે છે. એટલે કે જે આપણે ફાઇનલ પ્રોડક્ટ મળે છે એ જે ડાય હોય છે એના અંદરના ભાગમાંથી મળે છે, આથી આને ક્લોઝ ડાય ફોર્જિંગ કહેવામાં આવે છે. પાછળથી પંચની મદદથી પ્રેસ આપી અને જરૂરી આકાર મળે છે. ડ્રોપ હેમર બોર્ડ ફોર્જિંગ એટલે કે આની અંદર જે ડ્રોપ હેમર કરવામાં એટલે આવે છે કેમ કે ઉપર જે બોર્ડ હોય છે એમાં પહેલાં તો રોડ સ્ટોપ થાય છે અને એકારે એ નીચે ફોર્સથી આવે છે, આથી આને ડ્રોપ હેમર રોડ ફોર્જિંગ કહેવામાં આવે છે, જે ફિગરની અંદર જોઈ શકો છો અને તમે સમજી પણ શકો છો. અપસેટ ફોર્જિંગ. અપસેટ ફોર્જિંગ આપણે 4 પાર્ટમાં સમજીશું. જેમ કે પહેલાં તો મેટલ રોડ આવે છે, ત્યારબાદ સ્ટોપરની મદદથી એને સ્ટોપ કરવામાં આવે છે અને પંચની મદદથી પ્રેસ કરીને એને જોઈતો આકાર આપવામાં આવે છે. આનો યુઝ આપણે બોલ્ટ બનાવવા માટે કરીએ છીએ, જેને આપણે અપસેટ ફોર્જિંગ કહેવામાં આવે છે. બે ડાય હોય છે, એની વચ્ચે મેટલ રાખવામાં આવે છે અને પંચની મદદથી જરૂરી આકાર મળે છે. રોલ ફોર્જિંગ એટલે કે રોલરનો યુઝ કરીને ફોર્જિંગ કરવામાં આવે છે અને લેન્થ વધારાય છે, આથી આને રોલ ફોર્જિંગ કહેવામાં આવે છે. આમાં બીજું કંઈ અલગ નથી હોતું, પ્રોસેસ તો સેમ જ હોય છે. મેટલ આવે છે હોટ અને એની ઉપર ફોર્સ આપીને જરૂરી આકાર મળે છે, આથી આને રોલ ફોર્જિંગ કહેવાય છે, જે આકૃતિથી સમજી શકીએ છીએ. હવે આપણે ફોર્જિંગ ઓપરેશન વિશે સમજીશું, જેમાં પહેલાં આવે છે અપસેટ ઓર જમ્પિંગ ઓપરેશન, કે જેમાં આપણે મેટલને ગરમ કરીને એન્યુઅલ રાખીને એક બાજુથી ફોર્સ આપી છીએ અને જે આકાર મળે છે એને આપણે અપસેટિંગ કહેવામાં આવે છે. ડ્રોઈંગ આઉટની અંદર આપણે એક ડ્રોઈંગ જેવો આકાર મળે છે, વેવલેન્થ જેવો, આથી આને ડ્રોઈંગ આઉટ ઓપરેશન કહેવામાં આવે છે. જેની અંદર આપણે જોઈએ છે કે લાઇટ વર્ક માટે નાનું હેમર યુઝ કરવામાં આવે છે અને હેવી વર્ક માટે મોટું હેમર યુઝ કરવામાં આવે છે અને નીચે એન્યુઅલ સપોર્ટ આપવામાં આવે છે. તો આ રીતના જે ઓપરેશન ફોર્જિંગનું કરવામાં આવે છે એને ડ્રોઈંગ આઉટ ઓપરેશન કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે હવે પંચિંગ ઓપરેશન જોઈશું. એમાં કાંઈ ન હોય, પંચિંગ ડાય હોય છે, મેટલ આવે છે અને પંચની મદદથી એનું કટિંગ કરવામાં આવે છે, જેને આપણે પંચિંગ પણ કહીએ છીએ. સિમ્પલ એવી ફિગર છે, તમે એક્ઝામમાં આરામથી ડ્રો કરી શકશો. ડાય અને પંચ અને વચ્ચે મેટલ, જેને પંચિંગ કહેવામાં આવે છે. સ્વેગિંગ ફોર્જિંગ ઓપરેશનની અંદર ક્લોઝ ડાય હોય છે અને ઓપન ડાય હોય છે, જેમાં આપણે આ રીતનો આકાર મળે છે, જેને આપણે સ્વેગિંગ ઓપરેશન કહીએ છીએ, જેમાં જે ડાય હોય છે અને પંચ હોય છે બેને શેપ આપેલો હોય છે. બેન્ડિંગ ફોર્જિંગની અંદર રોલરની મદદથી મોલ્ટન જે અથવા તો મેટલવાળો રોડ હોય છે ગરમ હીટ, એને બેન્ડ કરવામાં આવે છે, આથી આને બેન્ડ ફોર્જિંગ કહેવામાં આવે છે. હવે આપણે ફોર્જિંગ વેલ્ડિંગ વિશે જોઈશું, જેમાં ફિગરમાં તમે જોઈ શકો છો કે વેલ્ડિંગ પ્રક્રિયા માટે જે મેટલ હોય છે એને હીટ કરીને હેમરની મદદથી પ્રેસ કરીને જે વેલ્ડિંગ મળે છે એને આપણે ફોર્જ વેલ્ડિંગ કહેવામાં આવે છે. આ રીતના 3 આકાર આપણને મળે છે. અને આ જ રીતે આપણે મેકિંગ લિંક ફોર ચેઇન એટલે કે ચેઇન માટે પણ ફોર્જિંગ પ્રક્રિયા કરી છે, જેમાં આ રીતના પહેલાં શેપ આપવામાં આવે છે, એને હીટ કરવામાં આવે છે અને હેમર અને પ્રેસની મદદથી ચેઇન બનાવવામાં આવે છે, જેને ચેઇન ફોર્જિંગ કહે છે. ફોર્જિંગ અને મશીનમાં ડિફરન્સ શું, તો એ આપણે ડાયાગ્રામથી જોઈ શકીએ છીએ, જેમાં મશીનની અંદર જે સ્ટ્રેસ ડાયાગ્રામ મળે છે સ્ટ્રેટ લાઇનમાં મળે છે અને ફોર્જિંગની અંદર કર્વ આકાર. આ રીતે જો ફોર્જિંગથી કોઈ પણ પાર્ટ બનાવે તો એની સ્ટ્રેન્થ મશીનિંગ કરતાં વધારે હોય છે, આથી આપણે ફોર્જિંગ પ્રક્રિયા વધુ યુઝ કરી છે. જો તમને મારી ચેનલ ગમતી હોય તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હું ટૂંકમાં તમને બધા ટોપિક સમજાવીશ અને તમારા કન્સેપ્ટ ક્લિયર કરીશ. તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આમ જો એક્ઝામમાં તમને થોડું ઘણું પણ ખબર હશે તો તમે પેપરમાં કંઈક લખી શકશો અને આરામથી પાસ થઈ શકશો.
તો ચેનલને શેર કરો બને એટલું, અને જેથી તમારા વિદ્યાર્થી મિત્રો પાસ થઈ શકે.